હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો કહેવાય છે કે ગુજરાતનું જમણ ને કાશીનું મરણ પ્રસિદ્ધ છે. તો ગુજરાતનું જમણ એટલે કે દરેક વાનગીઓ હોય અને જો થેપલા ન હોય તો થોડું ફીકું લાગે. તો આજે આપણે બનાવીશું થેપલા એન્ડ સૂકી ભાજી. તો હમણાં દિવાળીની મીઠાઈ તો બહુ ખાધી. હવે એક ટ્રેડિશનલ એવી ચટાકેદાર થેપલા રેસીપી, કારણ કે ગુજરાતીઓની પહેલી પસંદ છે થેપલા. તો આજે બનાવી લઈએ આપણે થેપલા અને સૂકી ભાજી સાથે દહીં અને મરચાંનું અથાણું. તો થેપલા તો સૌ કોઈની પસંદ હોય છે, થેપલા બધાને ભાવતા હોય છે. તો સાથે દહીં, સૂકી ભાજી ને મરચાંનું અથાણું હોય તો મજા જ પડી જાય. અને થેપલાને તમે ગરમા ગરમ ચા સાથે પણ ખાઈ શકો. તો પહેલાં તો આપણે સૂકી ભાજી બનાવી લઈએ. એના માટે અહીંયા 3 મોટા નંગ મેં બટેટાને બાફી લીધેલા છે. બોઇલ કરીને સાઈડ પર રાખી છાલ ઉતારી લઈએ. આ રીતે નાના મોટા કટ લગાવી લઈએ. અહીંયા મેં 3 ચમચા તેલ એડ કર્યું છે. ગેસ ટૂલ પર તેલ ગરમ કરી અને રાઈનો વઘાર દઈશું. 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, લીમડાના પાન, મરચીના કટકા અને આ થોડા એવા સિંગદાણા એડ કર્યા છે. થોડા એવા તલ, અડધી ચમચી મરી પાવડર, થોડી એવી હિંગ, અડધી ચમચી હળદર એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. આ બટેટાના ટુકડાને એડ કરીને બરાબર મિક્સ કરતા રહીશું. થોડી એવી ખાંડ એડ કરીશું. અડધું લીંબુ એડ કરી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો બરાબર મિક્સ કરી લઈશું. થોડા એવા ઉપરથી ધાણા એડ કરી દઈશું ને મિક્સ કરી લઈશું. ભાજી સૌ કોઈ બનાવતું હોય છે, પણ એકવાર આ રીતથી જરૂરથી બનાવજો. એકદમ ટેસ્ટી એવી ભાજી તૈયાર થાય છે અને થેપલા સાથે ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. તો જરૂરથી ટ્રાય કરજો. થેપલા માટે લોટ બાંધી લઈએ. અહીંયા મેં આ 2 વાટકી ભરીને ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. 2 વાટકી ઘઉંનો ઝીણો લોટ, થોડો એવો બેસન એડ કરીશું. બેસન એડ કરવાથી થેપલા એકદમ જ નરમ બને છે. જોઈ શકો છો આટલું મેં લસણ લીધેલું છે અને આ જે તીખી મરચી છે એ 6 નંગ લીધેલી છે અને આ એક આદુનો ટુકડો લીધેલો છે. એને આપણે ક્રશ કરી લઈશું અને એડ કરીશું. હવે આમાં આ લોટની અંદર 1 ચમચી જીરું એડ કરી દઈશું. અડધી ચમચી અજમા, જેને હાથમાં લઈ ક્રશ કરી લઈશું અને એડ કરી દઈશું. સાથે 1 પૂરી ચમચી ભરીને આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરી દઈશું. 1 ચમચી નમક એડ કરી દઈશું. પોણી ચમચી હળદર, જેને પણ આપણે એડ કરી દઈશું. ને થોડો એવો અડધી ચમચી ગરમ મસાલો એ પણ એડ કરી દઈશું. ઉપરથી આ મેથી, લીલા ધાણા અને પાલક એ પણ એડ કરી દઈશું. હવે આને થોડું હાથ વડે મિક્સ કરી લઈએ. તમે થેપલા કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ બધો મસાલો બરાબર રીતે હાથથી મેચ કરી લઈશું. ત્યારબાદ આમાં આપણે મોણ નાખશું. મોણ માટે આપણે અહીંયા 2 ચમચા તેલ એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લઈશું અને આ લોટને બાંધી લઈશું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આ લોટને બાંધતા જઈશું. જે રીતે રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ રીતે આ લોટને બાંધી લેવાનો છે. 5-10 મિનિટ આ લોટને આપણે રેસ્ટ આપીશું. ત્યારબાદ આના થેપલા બનાવીશું. થેપલા વણતી વખતે આ લોટને હાથમાં થોડું તેલ લઈને કૂણવી લેવાનો છે. ત્યાર પછી આ રીતના લુવા કરી અને આ રીતે આપણે થેપલાને વણી લઈશું. એકદમ પતલા પતલા થેપલા વણીને તૈયાર કરીશું. જોઈ શકો છો આ રીતે એકદમ પતલા પતલા થેપલા વણી લઈશું, કારણ કે થેપલાને થિકનેસમાં બિલકુલ વણવાના નથી. આમાં આપણે બેસન એડ કર્યો છે. બેસન એડ કરવાથી થેપલા પતલા વણશો તો પણ એકદમ નરમ બનશે. તો આ રીતે અહીંયા મેં થોડા એવા થેપલા વણીને તૈયાર કરી લીધા છે. ચાલો હવે ગેસ ટૂલ તરફ જઈએ.
ગેસ ઓન કરી એક પેનમાં થોડું એવું તેલ નાખીને ગ્રીસ કરી લઈએ. આ રીતે થેપલાને પલટાવતા રહીશું ને થેપલા બધા જ બનાવીને તૈયાર કરી લઈશું. એકદમ ફટાફટ બની જાય છે થેપલા. અહીંયા આ થેપલા થોડા એવા મેં અગાઉથી એટલે વણી રાખ્યા કે મારે વિડીયો શૂટ કરવાનું હતું. તમે જો ઘર પર તમારા માટે બનાવતા હોય તો અગાઉથી વણવાની કોઈ જ જરૂર નથી. સાથે સાથે વણી પણ શકો અને સાથે સાથે શેરવી પણ શકો. જોઈ શકો છો સ્ટેપ બાય સ્ટેપ આપણે બધા જ થેપલા તમે વણીને રાખ્યા છે બધા જ થેપલા આપણે સ્ટેપ બાય સ્ટેપ આ રીતે પલટાવતા જઈશું. થોડું એવું તેલ ગ્રીસ કરતા જઈશું અને તૈયાર કરી લઈશું. તો મિત્રો તમે કઈ રીતે બનાવો છો થેપલા કોમેન્ટ બોક્સમાં જણાવતા રહો, જેથી કરીને મને ખબર પડે. કારણ કે સૌની રેસીપી અલગ અલગ હોય છે, થોડો ડિફરન્ટ હોય છે. તો મિત્રો કેવી લાગી તમને આ ટ્રેડિશનલ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ ગુજરાતીની પહેલી પસંદ થેપલા રેસીપી? જો ગમી જ હોય અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયો જોતા રહેજો. હવે જો થેપલા હોય અને સાથે દહીં હોય ને મરચાંનું અથાણું હોય તો મજા જ પડી જાય. તો આપણે દહીં સાથે સર્વ કરીશું. છે ને એકદમ ઢાબા સ્ટાઇલ, એટલે કે એકદમ કાઠિયાવાડી રેસીપી અને ગુજરાતી ખાણું તો આ જ રીતનું હોય. તો દહીં હોય ને દહીંમાં થોડો રાયતા મસાલો અને ઉપરથી લાલ થોડું મરચું એડ કરીશું અને ચટપટી એવી તીખી આ સુરતી મરચી એનું જે અથાણું હોય છે એની સાથે આપણે સર્વ કરીશું. ખાવાની તો મજા જ પડી જાય છે. થેપલાના શોખીનો આ વિડીયો જોતા હશે તો એમના ઘરે આજે થેપલા જરૂરથી બનશે. તો જોતા રહેજો મારા નવા વિડીયો. કારણ કે મારી કોશિશ એ હશે કે એકદમ ઇઝી રેસીપી હું તમને બતાવું, જેથી કરીને ઘરમાં જ અવેલેબલ વસ્તુથી આપણે બનાવી શકીએ. અને વિસરાતી જતી રેસીપી પણ આપણે આ રીતે બનાવી શકીએ અને ખાઈ શકીએ. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.